હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ આ પિન્ટુ કિચન રેસીપીમાં। તો આજે આપણે જોવાના છીએ ઉત્તર ગુજરાત અને મહેસાના પ્રખ્યાત એવા તુવેર ઠોઠાની રેસીપી। તમે જો આ રીતે તુવેર ઠોઠા બનાવશો તો હોટલ કરતાં પણ સારા બનશે અને બધાને બહુ જ ભાવશે। તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને જો મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે આપણી રેસીપી। અહીંયા મેં 150 ગ્રામ તુવેરો 6 થી 7 કલાક માટે પાણીમાં પલાળીને રાખી છે। હવે આપણે આને ચડવી લઈએ। તો તુવેરોના માપ પ્રમાણે આપણે મીઠું એડ કરી ઢાંકીને અને 5 થી 6 સીટી આપણે વગાડી લઈશું। તો ચલો હવે બીજા મસાલા જોઈ લઈએ। તો મસાલાની અંદર કાળા મરી, બાદિયા, લવિંગ, લાલ મરચાં, તમાલપત્ર, જીરું, વરિયાળી, તલ અને આપણે અજમો લઈ લઈશું। આ મસાલા આપણે તૈયાર કરીને રાખી લઈશું। અહીંયા જો મેં લીલું લસણ કટિંગ કરીને રાખ્યું છે। 300 ગ્રામ જેટલું લીલું લસણ છે। 2 થી 3 નાના ટામેટાની પ્યુરી કરી લઈશું, એટલે લગભગ 150 ગ્રામ જેટલા થશે। 2 થી 3 નાની ડુંગળીની આપણે ગ્રેવી કરી લઈશું, એ પણ 150 ગ્રામ જેટલી થશે। 3 થી 4 ચમચી આપણે દહીં લઈ લઈશું। થોડા સિંગદાણાનો આપણે ખાંડીને એનો ભૂકો તૈયાર કરી લઈએ। ટોપરાની છીણ આપણે 2 થી 3 ચમચી જેટલી લઈ લઈએ। સૂકું લસણ, લીલા 2 મરચાં અને થોડું આદું, લસણ આપણે થોડું વધુ પ્રમાણમાં લઈશું। આ બધું જ માપ આપણે 5 થી 6 જણા ઠોઠા ખાઈ શકે તેટલું છે। તો હવે ચેક કરી લઈએ આપણે તુવેરો ચડી છે કે નહીં। જો અહીંયા આપણે ખોલીને ચેક કરીએ। મેં અહીંયા તુવેરોને બાફવા માટે 5 થી 6 સીટી લગાવેલી। જો આપણી તુવેરો બફાઈને તૈયાર થઈ ગઈ છે। હું તમને ચેક કરીને બતાવું। એનો દાણો તમે 6 સીટી મારશો એટલે તુવેરો મસ્ત ચડી જશે। જો એકદમ ચડી ગઈ છે। તો હવે આપણે ઠોઠા બનાવવાનું કરીએ ચાલુ। 220 ગ્રામ જેટલું આપણે એક કઢાઈની અંદર તેલ લઈ લઈશું અને એનો વઘાર કરી લઈએ। તો રહી અને જે આપણે મસાલા તૈયાર કર્યા હતા એનાથી આપણે વઘાર કરી લઈશું। થોડી હિંગ પણ સાથે સાથે એડ કરી લઈશું। આ એક જ ડીશમાં નીકાળવાને સાથે જ આપણે બધા મસાલા એડ કરી લઈશું। પાછળથી થોડી હિંગ એડ કરી લઈએ। પછી જે આપણે ડુંગળીની પેસ્ટ બનાવી છે તે આપણે થોડી એડ કરી લઈશું અને થોડી ડુંગળીની પેસ્ટ આપણે બાકી રાખીશું। જો આપણે પેસ્ટ એડ કરી અને તરત જ આપણે લીલું લસણ એડ કરી લઈશું। લીલું લસણ અહીંયા બધું એડ કરી લેવાનું। આ રીતે તમે વઘાર કરશો તો તમારા તુવેર ઠોઠા એટલા મસ્ત બનશે કે તમે હોટલમાં પણ જવાનું ભૂલી જશો। અને બધા જ મસાલાનું લિસ્ટ હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ। તો તમારે જે પ્રમાણે જેટલા વ્યક્તિનું બનાવવું હોય તે પ્રમાણે તમે બનાવી શકશો। હવે આપણે 60% લસણને ચડવી લઈશું અને પછી જે ડુંગળીની પેસ્ટ બનાવી છે તેને એડ કરી લઈએ અને મિક્સ કરી લઈએ। આપણું 80% લસણ ચડી જાય। જો તમે લગભગ તમે 10 મિનિટ ચડવશો એટલે આપણું 80% લસણ ચડી જશે। અને પછી આપણે જે મરચાં, આદુ અને લસણની પેસ્ટ તૈયાર કરેલી તેને એડ કરી લઈશું અને આને પણ આપણે 3 થી 4 મિનિટ આપણે ચડવી લઈએ અને પછી આપણે ટામેટાની પ્યુરી એડ કરી લઈશું। તો આપણે જે ટામેટાની પ્યુરી કરેલી એ બધી એડ કરી દઈએ અને સ્વાદ અનુસાર આપણે મીઠું નાખીશું। હવે તુવેરોના ભાગનું મીઠું આપણે તુવેરોમાં નાખેલું। હવે આ મસાલાની અંદર આપણે ફક્ત આ મસાલા માટેનું જ આપણે મીઠું એડ કરીશું। 2 થી 3 મિનિટ આપણે ટામેટું ચડવી અને પછી એમાં લાલ મરચું પાવડર 2 ચમચી, હળદર પાવડર આપણે 1.5 ચમચી અને ધાણા જીરું પાવડર 2 ચમચી એડ કરી સારી રીતે તેને મિક્સ કરી અને થોડી વાર ચડવી લઈએ। 2 મિનિટ પછી આપણા જો મસાલા ચડી જાય એટલે સિંગદાણા જે આપણે ભૂકો તૈયાર કર્યો છે એ સિંગદાણાનો ભૂકો એડ કરી લઈએ।
અને સાથે સાથે આપણે 3 થી 4 ચમચી મોળું દહીં એડ કરીશું અને જે આપણે કોપરા ખમણ છે તે કોપરાની સીણ આપણે 2 ચમચી એડ કરી લઈએ અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. દહીં તમે ચોક્કસ એડ કરજો, પણ મોળું એડ કરજો. દહીંની જે ફ્લેવર અંદર આવે છે તુવેર ઠોઠાની અંદર બહુ જ મસ્ત આવે છે. અને આપણે ગ્રેવી થોડી ઘટ થાય એના માટે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી અને આને આપણે ચડવી લઈએ. 3 થી 4 મિનિટ ચડવશો એટલે આપણું તેલ છૂટીને ઉપર આવી જશે. સાથે સાથે આપણે આની અંદર ગોળ પણ એડ કરી લઈશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. તમારે ટેસ્ટ કરી લેવાનો, જો મીઠું ઓછું હોય તો તમે મીઠું પણ એડ કરી શકો છો. અને જો ચડીને આપણા તુવેર ઠોઠાનું જે તેલ એકદમ ઉપર આવ્યું છે તો હવે આપણે આપણી બાફેલી તુવેરો આપણે એડ કરી લઈએ અને સારી રીતે આને મિક્સ કરી લઈએ. અહીંયા મેં તુવેરો વધુ બાફી છે, પણ અંદર હું 150 ગ્રામ જેટલી તુવેરો એડ કરીશ. તમે જુઓ લુક વાઇઝ પણ આ તુવેર ઠોઠા કેવા લાગે છે અને તમે બનાવશો ઘરે તો એકદમ સ્વાદિષ્ટ બનશે. થોડું આપણે લીંબુ એડ કરી લઈએ અને સાથે સાથે કસૂરી મેથી એડ કરી લઈશું. કસૂરી મેથીની ફ્લેવર બહુ મસ્ત આવે છે. અને થોડો ગરમ મસાલા પાવડર એડ કરી લઈએ. મિક્સ કરી અને આને આપણે સર્વ કરીશું. છેલ્લે આપણી કોથમીર તો છે એને એડ કરી લઈએ. તો જુઓ આપણા અહીંયા મહેસાણાના તુવેર ઠોઠા તૈયાર થઈ ગયા છે. થોડી વાર ચડવી અને નીચે ઉતારી અને આપણે ડીશ સર્વ કરીએ. આ તુવેર ઠોઠા આપણે 5 થી 6 વ્યક્તિના બનશે. તમારે જો વધુ બનાવવા હોય તો એ પ્રમાણે તમે લિસ્ટમાં એડ કરી દેજો. હું સમગ્ર લિસ્ટ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. તો મારો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને ચોક્કસથી કરજો અને તમે ઘરે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. ખરેખર હોટલ કરતાં સારા બનશે. તો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ હવે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી સૌને બાય બાય. જય શ્રી કૃષ્ણ.